સરપંચની સોરી હારે રમેશ શહેર જાય છે. રમેશ ચો જાય છે અને ચમ જાય છે? પાછો જ્યારે આવે ક્યારેય નહીં. રમેશ હવે મારા જોડે શહેરમાં જ રહેશે અને અમે બંને લગ્ન પણ કરવાના છીએ. હે ને રમેશ? ચલ. રમેશ, હું બહાર જઉં છું. મારે આવવામાં થોડું લેટ થઈ જશે. તું ઘરનું ધ્યાન રાખજે. બાય. હા પણ આપણા લગ્ન. હા બાબા, તને લગ્નની બહુ ઉતાવળ છે. આપણે લગ્ન કરીશું બહુ જલ્દી, પણ હમણાં મારે થોડું કામ છે અને તારા માટે નોકરી પણ શોધવી પડશે ને કે આમ જ ઘરના કામ કરીશ? વાહ, મહેનત તો કરવી જ પડે ને. બહુ બધી મહેનત કરીશ અને ઘણા બધા પૈસા કમાઈશ અને પછી આપણે બસ તો નોકરી કરે ને ત્યારે કરજે. અત્યારે ઘરના કામ કર. બાય. હો સપના જોયા તા સાથે જીવવાના, ખબર નથી એક દિન તૂટી એ જવાના. હો મજબૂરી હતી કે મરજી તમારી, તારા કારણે વેરણ જિંદગી અમારી. હો દુઃખ ભરી જિંદગી ક્યાં જીવાય છે, આદત પડી મને ના ભૂલાય છે, તારા વિના મારો જીવ જાય છે. હો ઘાયલ તારા વિના મારો જીવ જાય છે. હો પ્રેમ જીવવાના દે, પ્રેમ મરવાના દે, પ્રેમ જીવવાના દે, પ્રેમ મરવાના દે. માનસી, કાલે બધું શું હતું? તો હવે તું મને સવાલો કરીશ એમ? માનસી, આપણે લગ્ન કરવાના છે અને મને હક છે જાણવાનો કે મારું પાત્ર કેવું છે. તો સાંભળ, આજ મારી લાઈફ છે, જે તે કાલે જોઈ. રહી વાત તારી, તો તારા જેવા ગમાર સાથે હું લગ્ન કરું એમ ક્યારેય નહીં. આ તો શહેરમાં નોકર નથી મળતા ને એટલે મારે તો બસ એક એવા વ્યક્તિની જરૂર હતી જે મારા ઘરમાં કામ કરે. હજુ ઘરમાં ઘણા બધા કામ બાકી છે. સાફ સફાઈ કરીને રાખજે, નહીતર ભૂખ્યા સૂવું પડશે. હો મેં
હિરલ મને માફ કરી દે. હું તારા હાચા પ્રેમને છોડીને ખોટા રસ્તે જો. હવે હું તને છોડીને જોઈ નહીં જાઉં. મને માફ કરી દે. રમેશ, તને ખબર હતી ને કે તારા વગર હું નહીં જીવી શકું, તોય તું મને છોડીને જતો રહ્યો. તે મારું જરાય ના વિચાર્યું. પણ હવે ઘણું મોડું થઈ ગયું છે. હિરલ